2016 થી લઈને 2021 સુધીમાં ગુજરાત ગૌણ પસંદગીની લાપરવાહી દ્વારા 8 સરકારી પરીક્ષાઓના પેપર લીક થયા છે, જેને લીધે ગુજરાતના અનેક યુવાનોના ધન, સમય અને સપનાઓ બરબાદ થઈ ગયા છે, જે ગંભીર બાબત છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પેપર લીક કરનારાઓ સામે પગલાં લેવા માંગ કરાઈ છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં 1000ની ભરતી સામે લાખો અરજીઓ આવી રહી છે, જે ભયંકર બેકારીની નિશાની છે. ગુજરાત રાજ્યના યુવાનોને બેકારી અને બેરોજગારીમાંથી બચાવવા નક્કર પગલાં જરૂરી છે અને પેપર લીક કરનારાઓને જલ્દી સજા થાય તે માટે પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આજે આપ પ્રદેશ મંત્રી રાજેશ પિંડોરિયા, મહિલા પ્રમુખ અંકિતા ગોર, કૃષ્ણા ઠક્કર, અંકિતા ધોકાઈ, ગિરિરાજસિંહ જાડેજા, રાજેશ જબુવાણી, અશ્વિન પિંડોરિયા, વનરાજસિંહ વાઘેલા, ઉમરસિંહ મારવાડા, રફિક રાયમા, ગાંગજી બુચિયા, દિવ્યરાજસિંહ ચુડાસમા, મિથુન ગોસ્વામી, પ્રવીણ વરસાણી સાથે અનેક ક્રાંતિકારી કાર્યકરો જોડાયા હતા. પહેલી વસ્તુ તો છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર ગુજરાત ઉપર રાજ કરી રહી છે અને 2016માં એક યુવાનો માટેની એમણે યોજના લોન્ચ કરી છે, પેપર લીક યોજના. હવે આ પેપર લીક યોજનાને કારણે અનેક યુવાનોના સપનાઓ રોડાઈ ગયા છે. કેટલા બધા યુવાનો છેલ્લા 2-3 વર્ષથી 6 મહિનાથી ક્લાસીસોમાં જઈને તૈયારી કરી રહ્યા છે, સપના જોઈ રહ્યા છે સરકારી નોકરીના, પણ એમના સપના બધાના રોડાઈ ગયા છે અને આ સપનાઓ સાથે એમણે ચેડા કર્યા છે. પણ નાના નાના જે યુવાનો છે, ગરીબ ઘરના યુવાનો છે, ગ્રામ્ય કક્ષાના યુવાનો છે, ગાંધીનગરમાં બેસીને તૈયારીઓ કરે છે, અમદાવાદમાં બેસીને તૈયારી કરે છે, મોટા મોટા શહેરોમાં જાય છે, સ્પેશિયલી મમ્મી પપ્પા એમના માટે ખર્ચા કરે છે, ઇન્વેસ્ટમેન્ટ કરે છે કે મારો દીકરો સરકારી નોકરીમાં લાગી જાય. પણ થાય છે શું, એમના જ ખુદ મિનિસ્ટરના દીકરા જ આવા બધા કૌભાંડોમાં સામેલ છે. જે ઓફિસરો છે એ ફૂટી જાય છે, જે પેપર જેમણે સેટ કર્યું છે એ પેપર સેટર જ ફૂટી જાય છે. અને હમણાં લાસ્ટમાં જોયું તમે 2021માં જ, હમણાં જ 2012 તારીખના જ પેપર લીક થયું હેડ ક્લાર્કનું. તમે જો કેટલા પેપરો લીક થઈ રહ્યા છે ને આ લીકેજ ભારતીય જનતા પાર્ટીમાં છે, એમની નીતિનો લીકેજ છે. અમારી માંગ એ છે કે પારદર્શક જો એમનો વહીવટ હોય તો આ બધું થાય જ નહીં. માંગ એ છે કે સિમ્પલ જેને તપાસ સોંપી છે એ તપાસ કરે, એમાં પણ પૈસા ન ખાય. જો વહીવટ પારદર્શક હોય તો આ બધા કૌભાંડોથી અટકી શકાય અને જાત એની પ્રોપર તપાસ થાય ને જે જે લોકો પેપર સેટરો છે જેમને આના કૌભાંડમાં સંડેલો છે એને તરત જ જેલ કરો ને લોકો સામે લાવો કે આ લોકો હતા. પુરાવા જગ જાહેર છે સાહેબ, લાસ્ટમાં વિડીયો આવ્યા છે અમારા જે યુવરાજસિંહે, હમણાં જ આમ આદમી પાર્ટીના યુવરાજસિંહે બધા જ પુરાવા જાહેર કરી દીધા છે ને સ્ટેટ ન્યૂઝમાં બધી જગ્યાએ આવી ગયું છે, બધા વિડીયો આવી ગયા છે. આટલા મોટા પુરાવા છે અને એ લોકો અધિકારીઓને, ભારતીય જનતા પાર્ટીના શાસકોને પુરાવા નથી મળતા. અસી તોરા જો પ્રોપર હોય અને ઈમાનદાર હોય તો આવી પરિસ્થિતિમાં એને રાજીનામું આપી દેવું જોઈએ, હું તો એમ કહું છું, અને સ્વીકારી લેવું જોઈએ કે હા અમારાથી ભૂલ થઈ છે, અને એમ સ્વીકારે કે હા અમે હવે બીજી વાર આવી ભૂલ નહીં કરીએ. સિમ્પલ છે, આજે સ્પિરિટની વાત છે, ભાવનાની વાત છે.